નું મૂળ કારણ છે અભાવ. અભાવનો મતલબ, અભાવનો મતલબ છે કામનાઓ વધતી જાય. ચાલીને જતા હતા ત્યાર પછી અભાવ આવ્યો, સાયકલ નથી, સાયકલ આવી, ત્યાર પછી અભાવ આવ્યો, કામના જાગી. અમારી પાસે બાજુમાં મોટરસાયકલ આવ્યું, અમારા ઘરમાં મોટરસાયકલ પૂર્તિ ન થાય ત્યારે મનુષ્ય દુઃખી થાય છે. અને એક વસ્તુ ઋષિએ બતાવી છે કે મનુષ્ય પોતાના દુઃખથી દુઃખી નથી થતો, પણ બીજાનું સુખ જોઈને દુઃખી થાય છે, પ્રાપ્ત કરે છે. એટલા માટે અભાવ, અજ્ઞાન અને અશક્તિ આ ત્રણેયને જો બંધનને મુક્ત કરવામાં આવે જ્ઞાન યજ્ઞથી, તો પૂજ્ય ગુરુદેવે બતાવ્યું છે કે આપણે સૌ આપણા જ વિધાતા બની શકીએ છીએ. કોઈ વિધાતા લેખ લખી શકતું નથી. એટલા માટે યુગ ઋષિ પૂજ્ય ગુરુદેવે કહ્યું છે, ભગવાન પણ જ્યારે માગવા થયા ત્યારે વામન થઈને જવું પડ્યું. માગવું અને મરવું બે એક સમાન છે. એટલા માટે પેટ માટે નહીં માગતા, પોતાના કુટુંબ અને સ્વાર્થ માટે નહીં માગતા, પરમાર્થ માટે માગવો તો એ જીવનનું સૌભાગ્ય કહેવાય છે. અને એટલા જ માટે શાંતિકુંજ હરિદ્વારથી આ 2012 વર્ષ ગ્રામ તીર્થયાત્રા ઘોષિત થયું છે. ગામડે ગામડે જઈ, ઘર ઘર સુધી જઈ અજ્ઞાન ને અંધકારને દૂર કરી અને લોક જનસંપર્ક કરી અને તીર્થયાત્રા કરવાનો આ આખું 2012 વર્ષ ઘોષિત થયું. 2012 ના આખા વર્ષમાં ભારત વર્ષની અંદર 1,00,000 ગામનો સંપર્ક કરી, જનસંપર્ક અને ઘર ઘર સુધી જઈ સદજ્ઞાનનો સદબુદ્ધિનો મહામંત્રની સ્થાપના કરો. અને આજે જ્યારે અજ્ઞાન રૂપી અંધકાર ચારે બાજુ છવાનો છે, ચારે બાજુ આશંકા અને મૂઢ માન્યતાઓ છવાની છે, એને જ્ઞાનના પ્રકાશથી પ્રજ્વલિત કરો. એ જ આ 2012 વર્ષ પૂજ્ય ગુરુદેવનું સ્થાપિત થયું છે. માતાઓ બહેનો, ઘર ઘર સુધી આ ઋષિના વિચારો, વેદના વિચારો, ઉપનિષદના વિચારો, જ્ઞાનના વિચારો ફેલાવવા શકશે બધાના માતામાં આવું તો નથી. આવો આપણે પણ જે રામ નામના હીરા મોતી ઘર ઘર અને ગલી ગલી વેચવા માટેનો પ્રયત્ન કરી, જેથી કરીને જેને અજ્ઞાન, અભાવ અને અશક્તિમાંથી દૂર થઈ જ્ઞાનયુક્ત જીવન જીવવાનો સંકલ્પ કરે. આવો એ જ ભાવ સાથે એક પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી અમને આ રામ નામના હીરા મોતી વેચવા માટેની શક્તિ, બિખેરવા માટેની શક્તિ આપો. એ ભાવ સાથે કીર્તન કરી આગળ વધી. મીઠી હોગી ચર્ચા હોગી ગલી ગલી, સુંદર કાયા મીઠી હોગી ચર્ચા હોગી ગલી ગલી. અરે હમણાં જ સત્સંગમાં બેઠા તને શું થયું, એકાએક ચર્ચા થશે. અરે હમણાં મારી પાસે બેઠા હતા, હમણાં કથામાં બેઠા હતા, એટલે શું થયું, એટેક આવી ગયો. રામ બોલો ભાઈ. સુંદર કાયા મીઠી હોગી ચર્ચા હોગી ગલી ગલી. આપણે સૌ આ સત્સંગના માધ્યમથી એ શાશ્વત વસ્તુને સમજવાનો પ્રયત્ન કરવો. નગ્ન સત્ય છે મોત મૃત્યુ, અને મોત અને મૃત્યુ
આવતા પહેલા હું તમે આજ જગતમાં આજ કાયાથી મોક્ષને પ્રાપ્ત કરી એવી ઋષિ સત્તાના ચરણોમાં માતાઓ બહેનો મર્યા પછી તો મોક્ષ મળે છે કે નથી મળતી મને કઈ ખબર નથી, પણ ગુરુદેવે કહ્યું છે કે જીવતા જીવ જ તારો મોક્ષ આઈને મળે, ઉપર ગયા પછી કોઈ મોયના કોઈના સમાચારે નથી, ટપાલી કોઈને આવતી નથી, અમને મોક્ષ મળી ગયો. ઋષિ સત્તા એ બતાવે છે અને ભાવિક ભક્તજનો પણ એ જ બતાવે છે કે વીજળીના ચમકારા થાય પાંડવા ત્યારે મોતીડા પરોવ નકરાચાના કંધાર આવી જાય, ચમકારા તક છે મને તમને. વીજળીના ચમકારે મોતીડા પરોવ પાંડવાય અચાનક અંધારા થશે આપણા જીવનમાં સમાજમાં કુટુંબમાં પરિવારમાં પણ આ જ વસ્તુ સ્થિતિને શાશ્વત રીતે સમજવું એ જ ઋષિનો સંદેશો છે. ના બધાય વયા જવાના છે, હું તો એક અમર પટો લઈને આવ્યો છું એવું અભિમાન અને અહંકાર હું તમે કરતા આવ્યા છે, પણ અમર કોઈ થયું નથી, અમર કોઈ રહ્યું નથી, અમર કોઈ થવાનું નથી. માત્ર મારણ તમારી સાથે આવશે તો મારા અને તમારા કર્મ આવશે જે શાશ્વત છે, જે હંમેશા જીવનમાં આગળ વધે છે. એટલા માટે શરીર નાશવંત છે. એક વખત આ કાયા અને અંદર બેઠેલા આત્મા વચ્ચે ઝઘડો થયો. કાયા રાણીએ કહ્યું, હે જીવ, હે આત્મા, તું તો અંદર બેઠો છો, તને કોઈ ઓળખતું પણ નથી, ને મને તો જોઈને માણસો રાજી થાય છે, કેવા કપડા પહેર્યા છે, કેવો સુંદર શણગાર સજ્યો છે. કોણ કે છે? કાયા કે છે. કોને કે છે? અંદર બેઠેલા આત્માને જીવને કે છે. કાયા રાણી પોતાના અંદર ઉપરના વખાણ કરે છે, હે જીવ, તને કોઈ જોઈ શકતું નથી, કોને કોઈ દેખી શકતું નથી, પણ મને જોઈને લોકો તો આમ ઓલા થઈ જાય છે, મોહમાં પડી જાય છે. જીવ ત્યાં સુધી નથી બોલતો, પણ કાયા રાણી બહુ કહે છે. ત્યારે જીવ આત્મા કહે છે કે હે કાયા, બહુ અભિમાન કરમાં, જ્યારે તારી કાયામાંથી હું વયો જઈશ, આ તારા કાયામાંથી પરમાત્માનું આત્મતત્વ ઉડી જશે, હંસલો જ્યારે ઉડી જશે ત્યારે આ કાયાને કોઈ અડવા તૈયાર થશે નહીં. ઘરમાં એક કલાક રાખવા માટે કોઈ તૈયાર નહીં થાય. માતાઓ બહેનો ભાઈઓ, આ કાયા અને જીવ વચ્ચેનો જે સમસ્યા છે એ આડા આવતા પડદાને જીવ અને શિવની વચ્ચે મોહ માયા અહંકાર અને ઈર્ષાના જે પડદા છે એને દૂર કરવા એ જ આપણા જીવનની સાર્થકતા છે. સંસારમાં સત પ્રવૃત્તિઓના પ્રચાર પ્રસાર માટે મારો સમય પ્રભાવ જ્ઞાન પુરુષાર્થ અને ધનનો એક ભાગ નિયમિત રૂપથી વાપરવો જોઈએ. પરમાત્માએ મને તમને જે કાંઈ વિભૂતિ સંપદા આપી છે, ચાહે ધન આપ્યું હોય, ચાહે બુદ્ધિ આપી હોય, ચાહે બળ આપ્યું હોય, જે કાંઈ આપ્યું છે એ પરમ કૃપાળુ પરમાત્માની અનંત કૃપા હોય તો મને તમને પાત્રતાને અનુસાર આપે છે. ભગવાન પરમાત્મા પાત્રતાને જોઈને આપે છે, પાત્રતા વગર ક્યારેય આપતો નથી. પાત્રતા વગર કદાચ મળે તો એ પચે પણ નહીં, અને જેને પાત્રતા વગરનું મળ્યું છે એ પોતે તો દુખી થયો છે પણ બીજાને પણ દુખી કરે છે. સમજો બરાબર. જ્યારે જ્યારે ઈશ્વરની કૃપા આપણા ઉપર થઈ ત્યારે સમજી જવું જોઈએ આપણી પાત્રતાનો વિકાસ થવો જોઈએ, આપણામાં ઉદારતા આવવી જોઈએ, આપણામાં શ્રેષ્ઠતા આવવી જોઈએ, આપણામાં શાલીનતા આવવી જોઈએ. જેમ આંબામાં કેરી આવે ને નમે, એમ આપણામાં પણ પરમાત્માની જે કાંઈ શક્તિઓ આવે અને આપણે ઉદાર અને નમ્ર બની વિવેક બની એ જ આજે યુગ ઋષિના સંદેશના માધ્યમથી આવો આપણે એક નાની બાલિકાના માધ્યમથી એક કીર્તન ભજન સાંભળી અને ત્યાર પછી આ એક શામ ગુરુવર કે નામના કાર્યક્રમમાં થોડા આગળ વધશું. એક એક કાર્યક્રમની અંદર યુગ ઋષિનો સંદેશો જેને આત્મસાત કરવા માટેની પ્રેરણા આપણને પ્રાપ્ત થાય એવું કાર્ય કરવા માટેનો સંકલ્પ આગળ વધી એકાદ કીર્તન ભજન નાની એવી બાલિકાના માધ્યમથી આગળ વધારીએ.